મારું ભોગાવાનું રણથાળ મારી હાય લાવી ઓલો ધુનમેર કાશમેર હૃદય બેન ને બોલાવે છે કાકા મારા બાપુજી બોલાવે છે કે તારા બાપુ ને હું કામ કરું કે ઈ તમને યાદ કરે છે તમને ત્યાં બોલાવે છે ઓલો ધુનમેર કાશમેર હૃદય મેર કે હાલો ને કે સાહેબ ભાંગલ મેરિયો બોલાવે છે ધુનમેર કાશમેર હૃદય બેન હાલવા મીડ્યા આવું દેવીનું થાનક 80 વર્ષની ડોહીનું રૂપ લીધેલું ખખડતું અંગ થઈ ગયેલું ખોખલી લાગતી આવ્યા વાત કરે અને ઓલા સીમાડે આગળ રાશવા દોઢ રાશવા શેતા રહ્યા તો ભાંગલ મેરીએ ની સામું થઈ ગયો ઓહો ભાંગલ મેરીએ દેવી દેવી કરી ગાંડો ફેરી ગયો છત્રી મળી મળી દેવીની જગ્યામાં સડાઈ રાશવા શેતા રહ્યા તો ભાંગલ મેરીએ રાડ પાડી એ ભાંગલ મેરીએ બાપના દીકરા મારી દેવીની પૂજા છે ઓલા ધુનમેર કાશમેર હૃદય મેરે લાલ પાડી ભાંગલ મેરીઓ જગ્યામાં ઊભો થઈ ગયો ભલા ભલા કાઈ વાંધો નહીં ભાંગલ મેરિયા નજીક તો આવવા દે
આ ભાંગર મેલીએ દેવી દેવી કરીને ગાંડો થઈ ગયો છે. આ મારી દેવીની જગ્યા છે, મારી દેવીનો મઠ છે. અને ત્યાં ક્ષત્રિયનો સડાવી ભાંગર મેલ્યો બાપના દીકરો સાંભળો, આ 80 વર્ષની ડોશીનું રૂપ છે. અને કાળીનો પોરો ન હોય, કળજુગ પોરો ન હોય, કે કળજુગ પોરો હોય કે ન હોય, પણ આ બૈરાનું રૂપ કેવાય હેઠી ઉતાર. જગ્યા ઉપર આવો અને મારી ઓળખાણ કાઢો. ભાંગર વસ્તી છો મારી તારી હાથ દુઃખ પડ્યું છો આવડી ભાંગર વસ્તી દુઃખ હા મારી હા અત્યારે મારી વસ્તી ને દુઃખ હોય ન હોય પણ આપડે ભૂવા પઢિયા વાણિયા તારા હરિદાર એમને તારી હાથ બહુ દુઃખ પડે છે જગતનું ન્યાય ખવડાવ ચારનો સમય થઈ ગયો મારી દેવી વિહળી હળી આ બધો એમનો જ વ્યવહાર છે બધા ધૂમ છે તમારે આનંદ કરો એક કઈને નોખા નથી પાડો આપણો નોખા ન પડાય પણ આ તો દેવીના મજાવર બનાવેલા છે કંકુના સાંડલા કરે છે આપણીથી નોખા પડાય આ બાપનો વ્યવહાર છે હા મારા બાપ ગાંડીથી કોઈ જગતમાં મોટું નથી મારી નાચ મારી તારા બાળા માથે દસ પડ્યું હોય ને અને ઈ વખો પડતો હોય તારી હાટું
ભાઈઓને પગે લાગે પગે લાગે મારી દેવી આ મારી દેવીની વાત મારા બાપની મારી મધરાજ જાવી છે તેનો સમય થઈ ગયો છે આપણી ભાંગલ નિકાજી મુક્તિ નહીં નિરોપેક્ષીની માયા નો મુક્તિ મળે આ નિરોપેક્ષીનો માળો મૂકી ભાગવત ઝૂપડું મૂકવા જાય તો મારી આવડી વસ્તી દુખી થાય તે આજે આવી ઉભી રહી ઓલા ભાંગલ મેરીએ કોણે આશા પરી દુઃખ ગુગળનો કાઠિયો આ તો બદલી હવા નાખ્યો ભૂવો પટેલ વાળ્યો અને બાળા આવીને બેઠા બાપના દીકરો સાંભળો મારી દેવી વાર્તા હો તે જશે કે મારી કીધું લાવો બેટા મારા મુઠ્ઠી કણુકો ખાવ મારી ગાડીએ દીધી હા મારા મુઠ્ઠી કણુકો ખાવ પીશો ને મરે દીકરો મારા વાલે સિંધી દીકરા પીશો તે જે આજ કામ દેવી ખાવા માંગ્યું અને તેની મારા બાપ ગાંડીએ દેવી આવી લીધી બેટા હું પીવો છું મને વિહોને આજે ક્યાં પોરણ મોળ્યું તેની એક દિનો સમય એવો આવ્યો મારા બાપ ભાઈયાનો બોલાવો એકલ થઈ ગયો એકલ દેવી હાટે છે પુરિયા નમલા આવડી મારી નોંધારી વસ્તીને રેઠા ન પડવા દેતી અને પાંખોના તાર મારી રેઠા ન પડવા દેતી બધા ભાઈ ઉભા ન થઈ જતા બધા હેઠા બે પોત પોતાની જગ્યાએ એ તો ને તાવાની સોલ્યુશન તાવો મુકાશે હા